नमस्कार विद्यार्थी मित्रों, धोरण सात में आप सबनु हार्दिक स्वागत है। आज लेक्चर नंबर एक में आप विषय इंग्लिश की बात करवानी छे। विषय इंग्लिश एम लेक्चर नंबर एक में आज आप इंग्लिश में ग्रामरना टॉपिक ने अपने बात करवानी छे, जेमा आजनो आपणो टॉपिक छे बाळको प्रोनाउन्स। बराबर, आजनो आपणो टॉपिक छे प्रोनाउन्स। प्रोनाउन्स जेने गुजराती में कहेवामां आवे छे सर्वना। प्रोनाउन्स ने गुजराती में शू कहेवामां आवे छे? सर्वना। तो आज आप टॉपिक शुरू करीशुं प्रोनाउन्स। बराबर, अंग्रेजी ग्रामर में आप शुरू करीशुं प्रोनाउन्स नामनो टॉपिक, जेमा प्रोनाउन्स एटले एने शू कहेवामां आवे छे? सर्वना। प्रोनाउन्स एटले के सर्वना। चल तो हवे आपणे स्टार्ट करिए टॉपिक। तो सौ प्रथम सर्वनाम में बात करिए तो पहला अपनी पास आवशे सर्वनाम एक वचन। शू आवशे बाळको? सर्वनाम एक वचन। तो सर्वनाम एक वचन में आपणे बात करिए तो सर्वनाम एक वचन में पहला आवशे अपनी पास प्रथम पुरुष, पछी बीजो पुरुष अने त्रीजो पुरुष। प्रथम पुरुष, बीजो पुरुष अने त्रीजो पुरुष। प्रथम पुरुष सर्वनाम एक वचन। प्रथम पुरुष सर्वनाम एक वचन में कोण आवशे? आय। बराबर, बीजा पुरुष सर्वनाम एक वचन में आवशे? यू। त्रीजा पुरुष सर्वनाम एक वचन में आवशे? ही, सी अने इट। आ तमारे याद ज राखवू पड़े के सर्वनाम एक वचन की बात करिए तो प्रथम पुरुष में शू आवशे? आय। बीजा पुरुष में शू आवशे? यू। त्रीजा पुरुष में शू आवशे? ही, सी अने इट। हवे जोईए जरा आपणे गुजराती, तो आईने गुजराती नो मतलब थाय आईनो गुजराती, आई एटले के हूँ। आईनो मतलब शू थशे? हूँ। एवी ज रीतना यूनो मतलब थाय तू अथवा तमे। आई एटले शू थाय? बोलनार। कोई व्यक्ति बोलतो होय एटले आईनो गुजराती शू थशे बाळको? हूँ। यूनो मतलब शू थाय? तू अथवा तमे। एटले यू कोना माटे वपराशे? सांभळनार माटे। कोना माटे वपराशे? सांभळनार माटे। हवे वात करीए ही, सी अने इट। तो ही, सी अने ईट त्रणेयनो मतलब एक ज थाय ते। ही, सी अने ईट त्रणेयनो गुजराती शू थाय? ते। पण वपराय कोना माटे? जुदा जुदा माटे। एटले पेला ही नी वात करिए तो ही कोना माटे वपराय? नर जाति माटे। कोना माटे? नर जाति माटे। नर जाति एटले के धारो के कोई पुरुष नी वात करवानी होय तो पुरुष नी वात करवानी होय तो एमां सर्वनाम क्यूँ आवशे बाळको? ही। बराबर, हीनो मतलब शू थाय? ते। पण क्यारे वपराशे? नर जाति होय त्यारे। एवी ज रीतना बीजी वात करिए आपणे सी। सीनू गुजराती, सीने गुजरातीमां शू कहेवાય? ते। એનો મતલબ એ ક્યારે વપરાય? તો કે નારી જાતિ માટે। કઈ જાતિ માટે? નારી જાતિ માટે। એટલે સી કોના માટે વપરાશે? નારી જાતિ માટે। ત્રીજી વાત કરીએ ઈટ। ઈટનો મતલબ પણ શું થાય? તે। પણ કોના માટે વપરાશે? નાન્યતર જાતિ માટે। કઈ જાતિ માટે? નાન્યતર। નાન્યતર એટલે કે કોઈ પણ નિર્જીવ વસ્તુને તમારે દર્શાવવી હોય તો તમે સેના વડે દર્શાવી શકો? ઈટ વડે। સેના વડે દર્શાવી શકો? ઈટ વડે। ફરીથી સર્વનામ એક વચન। એક વચન એટલે કે ધારો કે કોઈ એક જ વસ્તુની વાત કરી હોય, કોઈ એક જ વ્યક્તિ હોય। ધારો કે એક વ્યક્તિ હોય તો એને આપણે એમ કહીએ કે આ એક જ વ્યક્તિ છે। પરંતુ ધારો કે કોઈ પણ વ્યક્તિઓનું ટોળું હોય તો આપણે શું કહીએ છીએ કે આમાં એક કરતાં વધારે વ્યક્તિઓ છે। બરાબર, તો આ વાત કરી આપણે સર્વનામ એક વચનની। હવે વાત કરીશું સર્વનામ બહુવચન। શેની વાત કરવાની હવે? સર્વનામ બહુવચન। તો સર્વનામ બહુવચનમાં આપણે પહેલાં તો આવશે પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ। સર્વનામ બહુવચનમાં શું આવશે? પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ। હવે સર્વનામ બહુવચનમાં પ્રથમ પુરુષમાં શું આવશે? વી। બીજા પુરુષમાં શું આવશે? બીજા પુરુષ બહુવચનમાં યુ। અને ત્રીજા પુરુષ બહુવચનમાં શું આવશે? ધ્યેય। બરાબર, સર્વનામ બહુવચનની વાત કરી તો સર્વનામ બહુવચનમાં પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ। તો પ્રથમ પુરુષ બહુવચનમાં શું આવે? વે। બીજા પુરુષ બહુ ચાલ સર્વનામ બહુવચનની વાત કરીએ બાળકો તો સર્વનામ બહુવચનમાં પ્રથમ પુરુષમાં શું આવશે? વી। બીજા પુરુષમાં શું આવશે? યુ। ત્રીજા પુરુષ બહુવચનમાં શું આવશે? ધ્યેય। હવે વાત કરીએ તો
વીનો ગુજરાતી શું થશે? અમે. વી એટલે શું થાય? અમે. બરાબર, વીનો મતલબ શું થાય? અમે. અમે એટલે કે એક કરતાં વધારે વ્યક્તિ હોય ત્યારે કયો મતલબ આવે? આપણે બહુવચન. તેમાં પ્રથમ પુરુષ બહુવચનમાં વી, વીનું ગુજરાતી શું થાય? અમે. એવી જ રીતના યુ, યુ એટલે તમે. ધારો કે આપણી સામે કોઈ પણ એક કરતાં વધારે વ્યક્તિ બેઠા હોય તો આપણે કહી શકીએ કે તમને સમજણ પડી. એટલે કહેવાનો મતલબ યુ એટલે કે કોના માટે? બીજા પુરુષ બહુવચનમાં યુ, સર્વનામ બહુવચનમાં યુ, યુનો મતલબ શું થાય? તમે. એવી જ રીતના વાત કરીએ ધે, તો ધેનો મતલબ થાય તે અથવા તેઓ. એટલે કહેવાનો મતલબ કે વી, યુ અને ધે એ કયા છે? આપણા સર્વનામ બહુવચન. સર્વનામ એક વચનમાં કોણ આવે? આઈ, યુ, હી, સી અને ઇટ. સર્વનામ બહુવચનમાં કોણ આવે? વી, યુ અને ધે. ફરી એકવાર આપણે રિપીટ કરીએ તો વિષય ઇંગ્લિશમાં આજે આપણે ગ્રામરનો ટોપિક શરૂ કરેલો છે, જેમાંનો આજનો આપણો પહેલો ટોપિક છે પ્રોનાઉન્સ. પ્રોનાઉન્સ એટલે કે સર્વનામ, જેને ગુજરાતીમાં શું કહેવાય છે? સર્વનામ. તો એમાં વાત કરીએ આપણે કેટલાક સર્વનામ એક વચનની વાત કરી, જેમાં પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. તો પ્રથમ પુરુષ એક વચનમાં શું આવશે? આઈ. આઈનું ગુજરાતી શું થાય? હું. બીજા પુરુષ બહુ એક વચનમાં શું આવશે? યુ. યુનું ગુજરાતી શું થાય? તું અથવા તમે. ત્રીજા પુરુષ એક વચનમાં શું આવશે? હી, સી અને ઇટ. એનું ગુજરાતી શું થાય? તે. પણ હી કોના માટે વપરાય? નર જાતિ માટે. સી કોના માટે વપરાય? નારી જાતિ માટે. અને ઇટ કોના માટે વપરાય? નાન્યતર જાતિ માટે. હવે સર્વનામ બહુવચનની વાત કરીએ તો સર્વનામ બહુવચનમાં પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. તો પ્રથમ પુરુષ બહુવચનમાં શું આવશે? વી. બીજા પુરુષ બહુવચનમાં યુ. અને ત્રીજા પુરુષ બહુવચનમાં શું આવશે? ધે. વીનું ગુજરાતી શું થાય? અમે. યુનું ગુજરાતી તમે. અને ધેનું ગુજરાતી તે અથવા તેઓ. હવે આપણે વાત કરવાની છે ટુ બી ક્રિયાપદનું, ક્રિયાપદના વર્તમાન કાળના રૂપ, વર્તમાન કાળના રૂપો. બરાબર, ટુ બી ક્રિયાપદના કયા રૂપો? વર્તમાન કાળ. હવે વર્તમાન કાળ એટલે શું? તો વર્તમાન કાળ એટલે, તમે ધોરણ 6માં પણ ભણીને આવ્યા છો, વર્તમાન કાળ એટલે શું? તો કે હાલમાં, અત્યારના સમયમાં જે પણ ક્રિયા શરૂ હોય એ ક્રિયાને દર્શાવવા માટે કયો કાળ વપરાશે? વર્તમાન કાળ. કયો કાળ વપરાશે? વર્તમાન કાળ. ધારો કે અત્યારે હું તમને ભણાવું છું અને તમે બધા ભણી રહ્યા છો, બરાબર છે? તો એ જે ક્રિયા છે એ ક્રિયાને હું ભણાવું છું અને તમે ભણી રહ્યા છો, એટલે એ ક્રિયા હાલમાં કેવી છે? ચાલુ છે. હાલમાં કોઈ પણ ક્રિયા ચાલુ હોય એ ક્રિયાને દર્શાવવા માટે કયા કાળનો ઉપયોગ કરવામાં આવે છે? વર્તમાન કાળ. તો હવે આપણે જે સર્વનામ લખ્યા એ સર્વનામનું આપણે ટુ બી ક્રિયાપદનું કયું રૂપ લખવાનું છે? વર્તમાન કાળનું રૂપ. કયું રૂપ લખવાનું છે? વર્તમાન કાળનું રૂપ. તો પહેલાં એમાં વાત કરીએ પ્રથમ પુરુષ એક વચનમાં કોણ છે? આઈ. તો આઈનું વર્તમાન કાળ શું થશે? એમ. આઈનું વર્તમાન કાળ શું થશે? એમ. ખાસ સાંભળજો, યાદ રાખવા જેવું છે કે આઈનું વર્તમાન કાળ શું થશે? એમ. યુનું વર્તમાન કાળ શું થશે? આર. યુનું વર્તમાન કાળ શું થશે? આર. એવી જ રીતના હી, સી અને ઇટનું વર્તમાન કાળ શું થશે? ઇઝ. શું થશે? ઇઝ. બરાબર, હી, સી અને ઇટ ત્રણેયનું વર્તમાન કાળનું રૂપ શું થાય? ઇઝ. એવી જ રીતના વાત કરીએ તો સર્વનામ બહુવચનમાં પ્રથમ પુરુષ બહુવચનમાં કોણ છે? વી. તો વી, યુ અને ધે ત્રણેયનું બહુ, ત્રણેયના ટુ બી વર્તમાન કાળનું રૂપ શું આવશે? આર. શું આવશે? આર. એટલે કહેવાનો મતલબ કે ટુ બી વર્તમાન કાળના રૂપો કેટલા છે? ત્રણ. કયા કયા? એમ, ઇઝ અને આર. કયા કયા છે? એમ, ઇઝ અને આર. ચલો અહીં લખી દઈએ કે એમ, ઇઝ અને આર. પરંતુ એમ, ઇઝ અને આર નો મતલબ, બરાબર, એમ, ઇઝ અને આર. તો એમાં આપણે વાત કરીએ એમનો મતલબ થાય, એને ગુજરાતીમાં કહેવાય છે છું. બરાબર, એમને ગુજરાતીમાં શું કહેવાય છે? છું. એવી જ રીતના વાત કરીએ આપણે આર, તો આરનો ગુજરાતીમાં કહેવાશે છે અથવા છો. છે અથવા છો ગુજરાતીમાં શું કહેવાશે? ને છે અથવા છો. એવી જ રીતના ઇઝની વાત કરીએ તો ઇઝને ગુજરાતીમાં કહેવાશે છે. શું કહેવાશે? એને ગુજરાતી મતલબ થાય એનો છે. બરાબર. હવે
आर नो मतलब शू थाय तो प्रथम पुरुष बहुवचन में वी वीनु गुजराती शू थाय अमे तो वीनु वर्तमान काल शू छे आर वीनु वर्तमान काल शू छे आर तो आर नु गुजराती थशे छीए एटले आपणे बोलीए ने के अमे छीए बराबर एटले आर नु गुजराती शू थाय छीए एवी ज रीतना धे बराबर यू यू नो गुजराती शू थाय तमे बराबर एनु टू बी वर्तमान काल नो रूप शू थाय आर तो एनो मतलब थाय छो एनो मतलब शू थाय छो आपणे कहीए ने के तमे छो बराबर एटले बहुवचन में यू यू नु टू बी वर्तमान काल नो रूप शू थाय आर अने आर नो मतलब शू थाय छो एवी ज रीतना त्रीजु आपणे छे आर पण ए आर कोना माटे धे धेनो मतलब शू थाय ते अथवा तेवो तो आपणे शू कहीए ते छे अथवा तो तेवो छे एटले आरनु गुजराती શું થાય છે કારણ કે ધેનુ ગુજરાતી શું થાય તેવો તો આપણે શું કહીએ એનું ટુ બી વર્તમાન કાળનું રૂપ શું થાય આર તો એને આપણે શું કહીએ છે ફરીથી આપણે જોયું તો પહેલા તો આપણે સર્વનામ એકવચનની વાત કરી એના પછી સર્વનામ બહુવચન સર્વનામ એકવચનમાં પ્રથમ પુરુષ એકવચનમાં કોણ છે આય આયનું ગુજરાતી શું થાય હું तो एनु वर्तमान काल नु रूप शू थाय टू बी वर्तमान काल नु रूप एम एम एटले के छू हूँ छू एवं आपणे बोलीए ने एटले आईनु गुजराती हूँ अने एनु वर्तमान काल नु रूप छे एम एम नो मतलब शू थाय गुजराती छू एवी ज रीतना बीजा पुरुष एक वचन में छे यू यू नो मतलब थाय तू अथवा तमे शू थशे तू अथवा तमे तो एनु टू बी वर्तमान काल नु रूप शू थाय यू नो आर तो आपणे शू कहीए तू छे अथवा बीजू आपणे बोलीए तमे छो बराबर एटले आ कोना माटे वात करी आपणे एक वचन माटे हवे त्रीजा पुरुष एक वचन में आपणी पासे छे ही सी अने ईट एनु गुजराती शू थशे ते पण ही सी अने ईट में ही क्यारे वपराय नर जाति माटे सी क्यारे वपराय नारी जाति माटे अने ईट क्यारे वपराय नान्यतर जाति माटे हवे टू बी क्रियापदना वर्तमान कालना रूपोनी आपणे वात करी तो ही सी अने ईट एनु वर्तमान काल नु रूप शू थाय इज पण ही सी अने ईट एनु वर्तमान काल नु रूप शू थाय बराबर एनु इज पण इज ने गुजराती में शू कहेवाशे छे एवी ज रीतना सर्वनाम बहुवचन नी वात करीए आपणे तो सर्वनाम बहुवचन में प्रथम पुरुष बहुवचन में शू आवशे वी वी ने गुजराती में शू कहेवाय अमे एनु वर्तमान काल नु रूप शू छे आर आर नु गुजराती शू थाय छीए बीजा पुरुष एक वचन में बीजा पुरुष बहुवचन में शू आवे यू यू ने शू कहीए छीए तमे बराबर एटले यूनु वर्तमान काल नो रूप शू थाय आर हवे एने गुजराती में आर ने शू कहेवाय एनो मतलब शू थाय छो एवी ज रीतना त्रीजा पुरुष बहुवचन में शू आवे धे धे ने शू कहेवाय गुजराती में ते अथवा तेवो तो एनो टू बी वर्तमान काल नो रूप शू थाय छे बराबर आपणे कहीए ने ते छे अथवा तो तेवो छे बराबर एटले आ वात करी बाळको आपणे प्रोनाउंस एटले के सर्वनाम हवे आ सर्वनामनो उपयोग केवी रीतना थाय ए आपणे जोवन पहेला तो आपणे बधा सर्वनाम जोया बराबर आ बधा शू छे आपणा सर्वनाम कया कया आई यू ही सी ए ए कया हता सर्वनाम एकवचन पछी कोनी वात करी सर्वनाम बहुवचन कया कया वी यू अने धे ख्याल आव्यो तो हवे आपणे एक एक्जाम्पल द्वारा जोवानुं छे पण एनी पहेला एक नियम लखवानो छे बराबर ए नियम लखी लेजो जरा अने याद राखवा जेवो नियम छे के विधान वाक्यने प्रश्नार्थ वाक्यमां फेरवा माटे क्रियापदने वाक्यनी शरूआतमां मुकवामां आवे छे क्रियापदने वाक्यनी क्या शरूआतमां मुकवामां आवे छे क्रियापदने क्या मुकवानुं वाक्यनी शरूआतमां फरीवार नियम शुं छे के विधान वाक्य ने कया वाक्य में फेरवा माटे प्रश्नार्थ वाक्य में फेरवा माटे तमारे क्रियापद ने क्या मुकवानु वाक्य नी शरूआत में मुकवामां आवे छे
જેમાંનું આપણે એક્ઝામ્પલ તરીકે લઈએ પહેલું વાક્ય કે યુ આર ડોક્ટર, યુ આર ડોક્ટર્સ, બરાબર, યુ આર ડોક્ટર્સ. હવે પહેલાં તો વાક્ય કયું છે આપણું? બહુવચન. કયું વાક્ય છે? યુ આર ડોક્ટર. હવે અહીંયા આપણે શું મૂકીએ છીએ? ફૂલ સ્ટોપ, પૂર્ણવિરામ. તો આજે વાક્ય છે એ આપણું કયું વાક્ય કહેવાશે? વિધાન વાક્ય. કયું વાક્ય? વિધાન વાક્ય. હવે આપણો નિયમ શું છે કે વિધાન વાક્યને કયા વાક્યમાં ફેરવવાનું છે? પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવવાનું છે, બરાબર. વિધાન વાક્યને કયા વાક્યમાં ફેરવવાનું છે? પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવવા માટે તમારે શું કરવાનું? ક્રિયાપદને ક્યાં લખવાનું? વાક્યની શરૂઆતમાં, બરાબર. તો હવે આપણે વાત કરીએ યુ, તો યુ શું કહેવાશે? આપણું સર્વનામ. તમે જોઈ શકો છો યુ એકવચનમાં પણ આવે છે અને બહુવચનમાં પણ આવે છે. એટલે કહેવાનો મતલબ કે યુ શું છે? આપણું સર્વનામ. યુ શું છે? આપણું સર્વનામ. આર શું છે? આપણું ક્રિયાપદ. જાય લખ્યું ને કે ટુ બી ક્રિયાપદના વર્તમાનકાળના રૂપો, તો વર્તમાનકાળના રૂપોમાં આર આવે છે. તો આર શું છે? આપણું ક્રિયાપદ. આર શું છે? આપણું ક્રિયાપદ, બરાબર. તો હવે આપણે શું કરવાનું છે? વિધાન વાક્યને કયા વાક્યમાં ફેરવવાનું છે? પ્રશ્નાર્થ વાક્યમાં. વિધાન વાક્યને કયા વાક્યમાં ફેરવવાનું? પ્રશ્નાર્થ વાક્ય. તો પ્રશ્નાર્થ વાક્યમાં કંઈ જ નહીં કરવાનું, ફક્ત શું કરવાનું? તો કે ક્રિયાપદને ક્યાં લખી દેવાનું? વાક્યની શરૂઆતમાં. બાકીનું બધું વાક્ય બેઠે બેઠું. એટલે હવે આ વાક્યનો આન્સર શું આવશે? તો કે આરને ક્યાં લખી દેવાનું? વાક્યની શરૂઆતમાં. આર એટલે કે ક્રિયાપદને ક્યાં લખી દેવાનું? આગળ, બરાબર. અને સર્વનામને ક્યાં જવા દેવાનું? પાછળ. એટલે શું થશે હવે આપણું? આર યુ ડોક્ટર. શું થશે આપણું વાક્ય? આર યુ ડોક્ટર્સ. પણ હવે ખાસ ભૂલવાનું ને પાછળ કયું, હવે આપણું કયું વાક્ય થઈ ગયું? પ્રશ્નાર્થ વાક્ય. કેમ? કારણ કે આપણું ક્રિયાપદ ક્યાં આવી ગયું? હવે આગળ. એટલે હવે આપણું વાક્ય કયું થઈ ગયું? પ્રશ્નાર્થ. અને પ્રશ્નાર્થ વાક્ય હોય એટલે પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું ભૂલવાનું નહીં. તો આજે આપણે કઈ વસ્તુની વાત કરી? તો સર્વનામની વાત કરી, બરાબર. સર્વનામ જોઈએ આપણે, એકવચન, બહુવચન. એ સર્વનામનું આપણે કયું લખવું? ટુ બી વર્તમાનકાળના રૂપો લખ્યા. અને વર્તમાનકાળના રૂપો લખીને આપણે એક નિયમ ભણાવ્યો આજે કે વિધાન વાક્યને પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવવા માટે તમારે ક્રિયાપદને ક્યાં મૂકવામાં આવે છે? વાક્યની શરૂઆતમાં મૂકવામાં આવે છે. અને એક આપણે એક્ઝામ્પલ જોયું કે યુ આર ડોક્ટર. તો હવે આમાં યુ કોણ છે? સર્વનામ. આર કોણ છે? ક્રિયાપદ. તો હવે આપણે વિધાન વાક્યને શેમાં ફેરવવાનું? કારણ કે આપણું પૂર્ણવિરામવાળું વાક્ય એટલે આને કયું વાક્ય કહેવાશે? વિધાન વાક્ય. હવે આપણે એને શેમાં ફેરવવાનું છે? પ્રશ્નાર્થ વાક્યમાં. એટલે પ્રશ્નાર્થ વાક્યમાં આર ક્યાં આવશે? ક્રિયાપદને ક્યાં લઈ લેવાનું? આગળ. એટલે આપણું હવે વાક્ય શું બની જાય? આર યુ ડોક્ટર, બરાબર. તો હવે આ વાક્ય આપણું પૂરું થઈ જાય એટલે પ્રશ્નાર્થ વાક્યમાં પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન ક્વેશ્ચન માર્ક ખાસ કરવાનો, કારણ કે ન કરેલું તો તમારો અડધો માર્ક્સ કપાઈ શકે. કારણ કે તો જ આપણને ખબર પડે કે આપણું વાક્ય કયું છે? પ્રશ્નાર્થ વાક્ય, બરાબર. બાકીનો આગળનો અભ્યાસ આપણે કરીશું આવતા લેક્ચરમાં.